કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, જ્યાં આજે તેઓ પોતાના મત વિસ્તાર એવા ગાંધીનગર શહેર અને ગ્રામ્યમાં વિવિધ વિકાસના કામો અને નવા પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમોમાં હાજરી આપશે. અમિત શાહના આજના કાર્યક્રમ પર એક નજર કરવામાં આવે તો બપોરે 3:45 કલાકે ગાંધીનગર રેલવે સ્ટેશન ખાતે મહિલા સ્વ સહાય જૂથ ટી સ્ટોલનું શાહ લોકાર્પણ કરશે, તો બપોરે 4:15 કલાકે સહીજ ખાતે સ્વામિનારાયણ ગુરુકુલ દ્વારા નવનિર્મિત ઇન્ટરનેશનલ સ્કૂલના મકાનનું લોકાર્પણ કરશે, જ્યારે બપોરે 4:20 કલાકે સહીજ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે જ ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરશે. આ કાર્યક્રમ બાદ શાહ બપોરે 4:30 કલાકે પાનસર તળાવના બ્યુટિફિકેશનની કામગીરીનું ભૂમિપૂજન કરશે, સાથે જ બપોરે 4:35 કલાકે પાનસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું પણ લોકાર્પણ કરશે. બપોરે 4:45 કલાકે અમિત શાહ પાનસર ખાતે વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા બાદ જાહેર સભાને સંબોધન કરશે, તો સાંજે 6 કલાકે શાહ માણસા સિવિલ હોસ્પિટલની મુલાકાત લેશે. દિવસના અંતે અમિત શાહ પરિવાર સાથે રાત્રે 8 કલાકે માણસા સ્થિત બહુચરાજી મંદિરમાં દર્શન અને આરતી કરશે. ત્યારે અમિત શાહના આજના આ કાર્યક્રમ, જેમાં ખાસ તો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો પર નજર રહેશે. ગુજરાત પ્રવાસે કેન્દ્રીય ગૃહપ્રધાન અને પાનસરમાં અમિત શાહનું આજે સંબોધન પણ હશે. બહુચરાજી મંદિરમાં પરિવાર સાથે પૂજા આરતી પણ કરશે અમિત શાહ.